યુટ્યુબ માધ્યમના ઇગ્નોના વ્યાખ્યાનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે BECC 109 ઇન્ટરમીડિયેટ ઇકોનોમિક્સમાં યુનિટ 7 પર ચર્ચા કરીશું. ફરીવાર BECC 109 ઇન્ટરમીડિયેટ મેક્રો ઇકોનોમિક્સ 2 એમાં યુનિટ 7માં ઇન્વેસ્ટમેન્ટ ફંક્શન મૂડીરોકાણ વિધેય પર આપણે વાત કરવાના છીએ. આ વસ્તુની ચર્ચા બાદ કે આઈડેન્ટિફાય ધ ફેક્ટર્સ ધેટ ડ્રાઈવ ઇન્વેસ્ટમેન્ટ, મૂડીરોકાણને લીડ કરનારા દોરનારા પરિબળો વિશે તમને પરિચય મળે. ડિસ્ક્રાઇબ ધ સ્પીડ ઓફ એડજસ્ટમેન્ટ ઓફ એકચ્યુઅલ કેપિટલ સ્ટોક ટુ ધ ઓપ્ટિમમ કેપિટલ સ્ટોક. ઇષ્ટતમ મૂડી જથ્થા માટે જે સ્પીડી એડજસ્ટમેન્ટ થાય છે વાસ્તવિક મૂડી જથ્થાનું, એની ચર્ચા. આઈડેન્ટિફાય ધ લિંક બિટવીન ધ ફ્લક્ચ્યુએશન્સ ઇન ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફ્લક્ચ્યુએશન્સ ઇન સ્ટોક માર્કેટ. મૂડીરોકાણ અને સ્ટોક માર્કેટ ની એની જે ઇન બિટવીન લિંક છે, એનું જોડાણ છે, જેનાથી એને પણ આઈડેન્ટિફાય કરવું, અભિજ્ઞય કરવું. એક્સપ્લેન હાઉ હોમ લોન એન્ડ ટેક્સ પોલિસીસ અફેક્ટ હોમ બાયર્સ ડિસિઝન ટુ ઇન્વેસ્ટમેન્ટ ઓન રેસિડેન્શિયલ પ્રોજેક્ટ. જે લોકો ઘર ખરીદનારા છે, identify the motives behind keeping aside a part of output as inventories. એટલે કે નવપ્રવર્તનાત્મકતા જે છે એને આપણે કેવી રીતે મોટિવ, એના પ્રેરણા, જે મૂડીરોકાણ માટે પ્રેરણાદાયક પરિબળો કયા છે એના વિશે આપણે તો ઇન્ટ્રોડક્શનમાં આપણે વાત કરીએ કે કોઈ પણ જીડીપી, આપણી જે કાચી રાષ્ટ્રીય પેદાશ છે, એમાં ખાનગી મૂડીરોકાણ 3 મુદ્દાઓ દ્વારા નક્કી થાય છે. એક તો વ્યાપાર સ્થિર મૂડીરોકાણ, બીજું ગૃહ મૂડીરોકાણ અને બીજું નવપ્રવર્તન મૂડીરોકાણ. તો વ્યાપારીય જે સ્થિર મૂડીરોકાણ છે એમાં પ્રણાલિકાગત ઉત્પાદન ક્ષમતા વધારનાર મૂડીરોકાણ. વ્યાપારીય જે સ્થિર મૂડીરોકાણમાં પ્રણાલિકાગત ઉત્પાદન ક્ષમતા વધારનાર મૂડીરોકાણ એટલે કે સાધનો વસાવે, કોઈ પણ કંપની પોતાના મશીનો, કોમ્પ્યુટર, આ બધાનું પાછળનું મૂડીરોકાણ એ વ્યાપારીય સ્થિર મૂડીરોકાણમાં ઉત્પાદન ક્ષમતા વધારે છે, મશીનો, કોમ્પ્યુટર, એ બધું. પછી માળખું, સ્ટ્રક્ચર, કંપનીનું સ્ટ્રક્ચર કે મૂડીરોકાણનું સ્ટ્રક્ચર, એમાં જમીન, પ્લાન્ટ, વેરહાઉસીસ, આ બધું જે છે એ વ્યાપારીય સ્થિર મૂડીરોકાણમાં ઉત્પાદન ક્ષમતા વધારનાર મૂડીરોકાણ છે. અને ત્રીજું બૌદ્ધિક મૂડીરોકાણ, તો સોફ્ટવેર, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, સોફ્ટવેર એન્જિનિયરોની આ 3 સિદ્ધાંતો. એને માટે આપણે જાણીએ છીએ કે વ્યાપારીય સ્થિર મૂડીરોકાણની એની ક્ષમતા વધારનાર જે છે એમાં 3 સિદ્ધાંતો છે. એક નવપ્રશિષ્ટ નિયોક્લાસિકલ, બીજું ગતિવર્ધનનો સિદ્ધાંત જે કેઇન્સ પછી આપણે વાત કરીએ, અને ત્રીજું ક્યુ થિયરી, PQRS, એમાં ક્યુ થિયરીની વાત આપણે કરીએ છીએ. નવપ્રશિષ્ટ જે સિદ્ધાંત છે ડેલ ડબલ્યુ જ્યોર્જસનની થિયરી, કે પેઢી મહત્તમ નફા માટે પ્રયાસ કરે છે, ખર્ચ લાભ વિશ્લેષણનો એના માટે ઉપયોગ કરે છે. મૂડી જથ્થાના ઇષ્ટતમ, મૂડી જથ્થો જે છે એની ઇષ્ટતમતા માટે ખાસ કે પેઢી મહત્તમ નફા માટે પ્રયાસ કરે છે, ખર્ચ લાભ વિશ્લેષણનો એના માટે કે આ મૂડીરોકાણ કરવા પાછળનું ખર્ચ કેટલું ને એનાથી લાભ કેટલો, એનો પણ પેઢી ખર્ચ લાભ વિશ્લેષણ, કોસ્ટ બેનિફિટ એનાલિસિસનો ઉપયોગ કરે છે. અને મૂડી જથ્થાની ઇષ્ટતમતા માટે કે ઇષ્ટતમ મૂડી કેટલી આની પાછળ નાખી શકાય, એના માટે આ ખર્ચ લાભ વિશ્લેષણનો પેઢી ઉપયોગ કરે છે. આપણા મોડેલની અંદર ઉત્પાદન
એ મૂડી અને શ્રમનું વિધેય છે. આપણે જાણીએ છીએ કે ક્યુ ઇઝ અ ફંક્શન ઓફ લેબર એન્ડ કેપિટલ, એલ એન્ડ કે. ક્યુ અથવા વાય, ઉત્પાદન વાય ઇઝ અ ફંક્શન ઓફ લેબર એન્ડ કેપિટલ. તો ઉત્પાદનના સાધનો માં અસ્થિર સાધનોમાં આપણે ઘટતી સીમાંત ઉત્પાદકતાનો સિદ્ધાંત સ્વીકારીએ છીએ કે કોઈ પણ એક સાધન જે સ્થિર રાખી અને બીજા સાધનને એમાં વધારતા ક્રમશઃ એની ઉત્પાદકતા ઘટતી હોય છે. તો વસ્તુ બજારમાં અને સાધન બજારમાં આપણે ધારીએ છીએ કે આપેલી કિંમતે સંપૂર્ણ હરીફાઈ છે. પરફેક્ટ કોમ્પિટિશનની ધારણા હેઠળ આપણે આ સિદ્ધાંત તારવીએ છીએ. This is neoclassical theory of investment and optimum capital stock. જે આપણે રિલેશનશિપની વાત કરવી હતી કે નવપ્રશિષ્ટ સિદ્ધાંત છે એ શું છે, અને ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઓપ્ટિમમ કેપિટલ સ્ટોક એટલે કે મૂડી જથ્થાનો ઇષ્ટતમ દર કેટલો હોઈ શકે. તો આપેલી કિંમતે આપણે સંપૂર્ણ હરીફાઈ છે. પેઢીઓ ચાલુ વેતન દર ડબલ્યુએ શ્રમને રોજગારી આપે છે. પેઢી દ્વારા મૂડી પ્રાઇસ ઓફ કેપિટલ પી કે કેપિટલ એટલે મૂડી પી કે કિંમતે ખરીદવામાં આવે છે. મૂડીનું કિંમત એટલે વ્યાજ. હવે મેક્સિમમ પાય મેક્સિમમ પ્રોફિટ આપણે જો જોવું હોય તો એનું ઇક્વેશન તમારા સિલેબસને મેં ડાઉનલોડ કરેલો છે BECC 109 ના પેજ નંબર 117 ઉપર આ ચર્ચા આપેલી છે. હવે હું પેજ નંબર 118 ઉપર આવું છું. તો મેક્સિમમ ઓફ પાય ફોર એટલે કે પ્રોફિટ મેક્સિમાઇઝેશન માટે ટોટલ રેવન્યુ માઇનસ ટોટલ કોસ્ટ, કુલ આવકને કુલ ખર્ચમાંથી બાદ કરો એટલે તમને નફો મળે. હવે કુલ આવક જે છે એ ભાવ ગુણ્યા ઉત્પાદન પી ઇન્ટુ ક્યુ, એટલે કે અહીંયા ક્યુ બરાબર શું છે પી ઇન્ટુ એફ એલ કે ફંક્શન ઓફ લેબર એન્ડ કેપિટલ માઇનસ ટોટલ કોસ્ટ. હવે ટોટલ કોસ્ટ કોની પાછળની છે તો કે કેપિટલ પાછળની છે પ્લસ લેબર પાછળની છે. તો પી ઇન્ટુ એફ એલ કે માઇનસ ટોટલ લેબર કોસ્ટ પ્લસ ટોટલ કેપિટલ કોસ્ટ, એટલે કે પ્રાઇસ ઓફ કેપિટલ એટલે કે પ્રાઇસ ટોટલ રેવન્યુ એટલે કે પ્રાઇસ ઇન્ટુ એફ એલ કે માઇનસ લેબર કોસ્ટ પ્લસ કેપિટલ કોસ્ટ, એટલે કે ટોટલ લેબર કોસ્ટ ડબલ્યુ. ધારો કે એક શ્રમને ડબલ્યુ વેતન અપાતું હોય અને ટોટલ લેબર એલ રોજગારી પર રાખ્યા હોય તો ડબલ્યુ ઇન્ટુ એલ ટોટલ લેબર કોસ્ટ થાય. અને ટોટલ કેપિટલ કોસ્ટ એટલે કે મૂડી ખર્ચ તો યુઝર કોસ્ટ ઓફ 1 યુનિટ ઓફ કેપિટલ, મૂડીના એક એકમનો ખર્ચ ગુણ્યા ટોટલ કેપિટલ કે. એટલે આ રીતે આપણે એને મૂકી શકીએ. હવે ઇક્વેશનમાં હું મૂકવાના પ્રયત્ન કરું છું. તો એમાં 3 પરિબળોની વાત કરી છે. આય વ્યાજના દરે જો મૂડી ખરીદવામાં આવતી હોય તો મૂડીના એક એકમને લેવાનો ખર્ચ પી ઇન્ટુ કે ઇન્ટુ આઈ, પ્રાઇસ ઓફ કેપિટલ ઇન્ટુ આઈ. ધારો કે કોઈ મશીન આપણે 10 લાખનું ખરીદ્યું, 10 લાખની લોન મૂકી અને એનું 10,000 વ્યાજ ભરતા હોઈએ તો એ એના ગુણાંકમાં આવે. પ્રાઇસ ઓફ કેપિટલ પી કે ઇન્ટુ આઈ. કારણ કે વ્યાજ જેટલું આનું આ મકાનની આપણે ચર્ચા કરશું ત્યારે પણ આ જ વાત કરીશું કે મૂડીનો જે 30 લાખનો ફ્લેટ હોય એને ગુણ્યા વ્યાજનો દર, એટલે એ રીતની વાત કરીશું. હમણાં હું આ જે સમીકરણ તારવવા પ્રયાસ કરું છું એને બરાબર સમજજો વિદ્યાર્થી મિત્રો. પી કે ઇન્ટુ આઈ જે મૂડીનો વ્યાજ ખર્ચ છે. ધારો કે ડેલ્ટા નાણાંનો અવમૂલ્યન દર છે, તેથી મૂડીનો નાણાકીય ખર્ચ પી કે ઇન્ટુ ડેલ્ટા. અમુક જે અવમૂલ્યન દર, પણ અવમૂલ્યન એટલે ફુગાવાનો દર, જેટલું નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે. એટલે પેલું પાસું વ્યાજનો દર, બીજું પાસું નાણાંનો અવમૂલ્યન દર, અને ત્રીજું પાસું જે છે જે મૂડી વસ્તુની કિંમત પીકે હોય તેથી મૂડી વસ્તુની કિંમત ઘટે છે. એટલે જે માઇનસ ચિહ્ન હું મૂકીશ એ ત્રિકોણ જેવું જે ડેલ્ટા છે એ બદલાવ છે અને પી જે છે એ ભાવ કિંમત છે. એટલે ઋણ ચિહ્ન નફાને નહીં બલકે ખર્ચને સૂચવે છે. એટલે મૂડીના એક એકમની કિંમત કેટલી થઈ જોજો, પીકે ઇન્ટુ આઈ એટલે પ્રાઇસ ઓફ કેપિટલ ગુણ્યા
આઈ વ્યાજનો દર પ્લસ નાણાંનું અવમૂલ્યન દર ડેલ્ટા ઓફ પીકે માઇનસ ત્રિકોણ વાળો ડેલ્ટા ઓફ પી કે એટલે કે પ્રાઇસ. એ ત્રિકોણ વાળો ડેલ્ટા શું સૂચવે છે? મૂડી વસ્તુની કિંમત ઘટે છે, એ બદલાવ સૂચવે છે. એટલે મારું સમીકરણ મૂડીના સંદર્ભમાં જુઓ વિદ્યાર્થી મિત્રો, પાના નંબર 118 પર હું તમને બતાવી રહ્યો છું ઇક્વેશન નંબર 7.3. સમીકરણ 7.3 તમે વાંચી શકશો. આમાં સ્પષ્ટ દેખાય છે કે વોટ ઇઝ કે પીકે ઇન્ટુ આઈ પ્લસ ડેલ્ટા પીકે, એટલે કે જે હવે પીકે કોમન કાઢો એટલે કૌંસમાં વધશે આઈ પ્લસ ડેલ્ટા માઇનસ ત્રિકોણ વાળું ડેલ્ટા પીકે, એટલે મૂડીની કિંમત જે ઘટે છે એને બાદ કરો એટલે પીકે કોમન કાઢો તો 1 પ્લસ ડેલ્ટા માઇનસ ડેલ્ટા પીકે, ત્રિકોણ વાળું ડેલ્ટા પીકે અપોન પીકે, કારણ કે તેમાં પીકે કોમન ટર્મ નથી અને માટે પીકે ડેલ્ટા પીકે ભાગ્યા પીકે, એટલે મૂડીનું બદલાવ જે ઘટતી કિંમત એને ભાગ્યા મૂળ કિંમત, એટલે એનો ઘટવાનો દર પણ આવશે. એટલે ઘટવાનો દર ટુ મેક થિંગ્સ એટલે ડેલ્ટા પીકે ભાગ્યા પીકે એ ફુગાવાનો દર છે. ડેલ્ટા પીકે અપોન પીકે ઇઝ એ પાઈ. તો પીકે આઈ પ્લસ ડેલ્ટા માઇનસ ફુગાવાનો દર પાઈ. હવે સામાન્ય વ્યાજ દર માઇનસ ફુગાવાનો દર એટલે વાસ્તવિક વ્યાજ દર આવશે. આ સમીકરણને આગળ આપણે મેળવીએ છીએ કે સામાન્ય વ્યાજ દર આઈ છે પણ નાણાંનું મૂલ્ય ઘટે છે એટલે કે માઇનસ ફુગાવાનો દર પાઈ ઇઝ ઇક્વલ ટુ વાસ્તવિક વ્યાજનો દર. ધારો કે દર 2% દરે નાણાંનું મૂલ્ય ઘટતું હોય અને વ્યાજ દર 10% હોય તો વાસ્તવિક વ્યાજ દર આપણને 8% ભરવો પડ્યો, કારણ કે બાકીનો ડિપ્રેસિએશન કોસ્ટ તો પેલા કેપિટલ વાળા માટે, બેંક વાળા માટે છે. બરાબર, આપણે 8% જ વ્યાજનો દર ભર્યો, કારણ 2% તો ફુગાવાના દરને કારણે નાણાંનું મૂલ્ય ઘટ્યું છે. આ બહુ વિચારવા જેવી બાબત છે. એટલે મૂડીનો વપરાશ ખર્ચ જે છે, હવે આપણે જે મૂડી છે એનો વપરાશ ખર્ચ આપણે જોવો હોય તો પીકે ઇન્ટુ આર પ્લસ ડેલ્ટા. પીકે પ્રાઇસ ઓફ કેપિટલ ને કૌંસમાં આર પ્લસ ડેલ્ટા વડે ગુણી કાઢો તો મૂડીનો વપરાશ ખર્ચ ટોટલ કેપિટલ કેટલું લીધું છે પીકે આર પ્લસ ડેલ્ટા જે છે એ તમને વાસ્તવિક મૂડીનો કુલ વપરાશ ખર્ચ આપે છે. હવે પેઢી માટે તો ઇષ્ટતમતાનો પ્રશ્ન છે. ના વોટ ઇઝ, મેં તમને હેતુમાં આ લેક્ચરની શરૂઆતમાં જ કીધું હતું કે ઇષ્ટતમ મૂડીનો દર તો મેક્સિમમ પાઈ માટે પી ઇન્ટુ એફ એલ કે, પી ઇન્ટુ ક્યુ એટલે ટોટલ રેવન્યુ માઇનસ ટોટલ કોસ્ટ. ટોટલ કોસ્ટ એટલે લેબર કોસ્ટ અને કેપિટલ કોસ્ટ. લેબર કોસ્ટ એટલે ડબલ્યુ ઇન્ટુ એલ અને કેપિટલ કોસ્ટ એટલે પીકે આર પ્લસ ડેલ્ટા ઇન્ટુ ટોટલ કેપિટલ સ્ટોક કે. આ આપણું ઇક્વેશન થશે. તમારી બુક પ્રમાણે જે 7.6 નંબરનું સમીકરણ એકદમ પેજમાં છેલ્લે આપ્યું છે એ તમે વાંચો. એ છે એટલે પેઢી માટે જો ઇષ્ટતમતાનો પ્રશ્ન હોય તો આ સમીકરણ તમને 7.6 મળે છે. આ હેતુલક્ષી વિધેયને મહત્તમ કરવા માટે, એટલે આ એક તમારો લિનિયર પ્રોગ્રામિંગનો પ્રશ્ન થાય કે આ હેતુલક્ષી વિધેયને મહત્તમ કરવા માટે શ્રમ અને મૂડીના સાપેક્ષમાં આંશિક વિકલન તમારે લેવું પડે. એટલે કે પાર્શિયલ ડેરિવેટિવ ઓફ પાઈ વિથ રિસ્પેક્ટ ટુ કેપિટલ કે ઇઝ એ PFK, કારણ કે એલ ના સંદર્ભમાં 0 થઈ ગયું, એલ ને હવે વેરિયેબલ તરીકે લેવાનો જ નથી. PFK માઇનસ PK R પ્લસ ડેલ્ટા બરાબર ઇઝ ઇક્વલ ટુ 0 ફોર મેક્સિમા. મેક્સિમા માટે બરાબર 0 હોવું જોઈએ. એનો અર્થ કે પ્રાઇસ ઇન્ટુ FK ઇઝ ઇક્વલ ટુ PKR પ્લસ ડેલ્ટા. એનો અર્થ એવો થાય કે જે મૂડી જથ્થો આપણે ઉમેરીએ છીએ, જે મૂડી જથ્થો આપણે રિપ્લેસ કરીએ છીએ, ઉમેરીએ છીએ, એનો ખર્ચ
પી ઇન્ટુ કે પ્રાઇસ ઓફ કેપિટલ ગુણ્યા આર પ્લસ ડબલ્યુ રેટ ઓફ ઇન્ટરેસ્ટ ગુણ્યા નાણાંની ઘટતી જતી કિંમત ડેલ્ટા એટલે કે રિયલ રેન્ટલ કોસ્ટ ઓફ કેપિટલ ઇઝ એ એમપીકે. હવે જો જમણી બાજુ તમારે માત્ર એમપીકે ને રહેવા દેવો હોય તો પી વડે આ બાજુ ભાગી નાખવા પડે. એમપીકે પીકે બાય કે આર પ્લસ ડેલ્ટા ધેટ ઇઝ આર પ્લસ ડેલ્ટા ને સ્મોલ આર ઇન્ટુ સી કહીએ એટલે ઇક્વેશન નંબર આના ઉપરથી 7.8 તમને મળે છે, જે તમે જોઈ શકો છો. ગણિતને પણ આપણે બહુ સિમ્પલી પાર્શિયલ ડેરિવેટિવ લઈ અને સમજી શકીએ એવું છે. બહુ સિમ્પલ છે. એટલે કે રિયલ રેન્ટલ કોસ્ટ ઓફ કેપિટલ એટલે કે મૂડીનો વાસ્તવિક ભાડાનો ખર્ચ આર ઇન્ટુ સી બને છે. હવે એને એ જ વસ્તુને આકૃતિમાં આપણે દર્શાવ્યો તો કે સ્ટાર ઇષ્ટતમ કેપિટલ. તમે આકૃતિ જુઓ તો એક ત્રુટક રેખા ઉપરની છે અને એક નીચેની છે. ત્રુટક રેખાની સમતુલા RC1 એટલે કે રિયલ રેન્ટલ કોસ્ટ ઓફ કેપિટલ ઇન્ક્રીઝ થાય છે અને K1 જેટલો મૂડીનો જથ્થો ઘટે છે. RC0 આગળ K સ્ટાર એટલે કે ઓપ્ટિમલ કેપિટલ K સ્ટાર બને છે એટલે કે માર્જિનલ પ્રોડક્ટ ઓફ કેપિટલ Y1 જે આખી રેખા છે એમપીકે Y1 બતાવે છે, ત્રુટક રેખા જે છે એ એમપીકે Y2 બતાવે છે અને એના દ્વારા કે સ્ટાર ઇઝ એ ફંક્શન ઓફ આરસી એન્ડ વાય એ સી ઇક્વેશન આપણે તારવી શકીએ છીએ. જો આના ઉપરથી આપણે સી ઇક્વેશન પણ તારવી શકાય કે કે સ્ટાર ઇઝ એ એફ આરસી વાય. બરાબર છે. તો આ રીતે આખું હવે આ વાત અહીંયા કરી. હવે નાઉ એડજસ્ટમેન્ટ સ્પીડ ઓફ કેપિટલ સ્ટોક. સ્પીડની વાત કરીએ એટલે પાર્શિયલ ડેરિવેટિવ લેવું પડે, કારણ કે તમને ડાયનેમિક એનાલિસિસ આંશિક વિકલનથી જ ખબર પડે. એટલે કે ટી ટાઈમનું કેપિટલ અને T-1 ટાઈમનું કેપિટલ આ 2023નું મૂડી અને 2022નું મૂડી. તો 2022 માઇનસ 23 બેની બાદબાકી કરો એટલે તમને એડજસ્ટમેન્ટ સ્પીડ મળે ઓફ કેપિટલ સ્ટોક. એટલે લેટ અસ એઝ્યુમ ધેટ KT-1 ઇઝ એક્ચ્યુઅલ કેપિટલ સ્ટોક at the end of period T-1. The optimum capital stock is K star. Optimum ધારો કે K star હોય તો તમે ત્યાં કેટલી ઝડપથી પહોંચો છો તો લાંબડા ગુણક લેમડા કરીને આપણે ગુણકને એમાં મૂકીશું. એટલે KT ઇઝ ઇક્વલ ટુ KT પર પહોંચવા માટે KT-1 પ્લસ લેમડા K સ્ટાર માઇનસ KT-1. ફરીવાર સમીકરણ 7.10 જે છે તમને સ્પીડી એડજસ્ટમેન્ટનું બતાવે છે. 7.10 KT-1 એટલે કે 2022 માંથી 23 ને બાદ કરો અને એને ગુણો કેટલા વડે? લેમડા વડે. એમાં ઉમેરો પ્લસ KT-1 એટલું તમારો K સ્ટાર ઓપ્ટિમમ રેટ ઓફ કેપિટલ KT ટી ટાઈમનું કેપિટલ બતાવે. એટલે ઇન્વેસ્ટમેન્ટ એટ એ ટી ટાઈમ એટલે એ માટે કેટલું મૂડીરોકાણ કરવું પડે? તો IT ઇઝ એ KT-1 ઇઝ એ લેમડા K સ્ટાર માઇનસ KT-1. તો IT+1 તો પછી 2024નું મૂડીરોકાણ કેટલું હોવું જોઈએ? IT+1 ઇઝ એ KT+1 માઇનસ KT. હવે એ આપણે જાણીએ છીએ. જુઓ સમીકરણ 7.12 બહુ ક્લિયર છે. લેમડા ઇન્ટુ 1 માઇનસ લેમડા એ બે ગુણક વડે તમે ગુણો લેગ વેરિયેબલ લેગ મોડેલની જેમ. એટલે લેમડા ઇન્ટુ 1 માઇનસ લેમડા K સ્ટાર માઇનસ KT-1 એટલે કે 2022નું છે એ 2024નું જે K સ્ટાર સ્ટાન્ડર્ડ કેપિટલ છે એ બેની બાદબાકીને લેમડા અને 1 માઇનસ લેમડા વડે ગુણવાનું થાય છે. એટલે આ પ્રમાણે તમે એડજસ્ટમેન્ટ પણ જોઈ શકો છો. એને સ્તંભાલેખની રીતે ઇન્વેસ્ટમેન્ટ કન્ટિન્યુ અન્ટિલ
the actual capital stock reaches the optimum level of capital, larger the value of lambda. લેમડાની વેલ્યુ જેમ મોટી હશે, faster the speed of adjustment. એટલે કે ઝડપથી ઇષ્ટતમ મૂડીરોકાણની દિશામાં તમે આગળ વધી શકશો. એ જ વસ્તુ આ સ્તંભાલેખ દ્વારા જેમ લેમડાની સ્પીડ વધારે, લેમડાની વેલ્યુ વધારે, એમ આ એડજસ્ટમેન્ટ સ્પીડ વધારે. એટલે કે કેટી માઇનસ કેટી માઇનસ 1, ધારો કે આના આ કરતા આ વર્ષે, આ વર્ષથી આ વર્ષ, આ વર્ષ, આ વર્ષ, આ વર્ષ, એટલે સ્ટાન્ડર્ડ તમે કે સ્ટાર પર પહોંચવા માટે લેમડાની વેલ્યુ જેટલી મેજર હશે, અહીંયા કેટી માઇનસ 1 અને કેટી પ્લસ 1 માઇનસ કેટી અને કેટી માઇનસ 1, એટલે એ જે લેમડાની સ્પીડ જેટલી વધારે હશે એટલું એડજસ્ટમેન્ટ ઝડપથી થશે. નાઉ ધ સ્ટોક માર્કેટ એન્ડ ટોબિન્સ ક્યુ થિયરી. ટોબિનની ક્યુ થિયરી અને સ્ટોક માર્કેટ વિશે થોડી આમાં વાત કરીએ. તો ક્યુ શું છે? સ્મોલ ક્યુ, અંગ્રેજી ક્યુ. તો અંગ્રેજી સ્મોલ ક્યુ ઇઝ ઇક્વલ ટુ માર્કેટ વેલ્યુ ઓફ ઇન્સ્ટોલ્ડ કેપિટલ. એટલે કે જે ઇન્સ્ટોલ્ડ કેપિટલની માર્કેટ વેલ્યુ જે છે એને ભાગ્યા રિપ્લેસમેન્ટ કોસ્ટ ઓફ કેપિટલ. એની જગ્યાએ નવું, ધારો કે કોઈ એક વર્ગખંડ છે, એની અંદર તમે 10 બેન્ચીસ મૂકી છે અને દર વર્ષે 2 બેન્ચીસ ઘસારા ખર્ચ પેટે બહાર કાઢી અને એ તૂટી ફૂટી જાય છે અને દર વર્ષે 2 બેન્ચીસ વધારાની ઉમેરવી પડે છે. તો માર્કેટ વેલ્યુ ઓફ ઇન્સ્ટોલ્ડ કેપિટલ, જે ઇન્સ્ટોલ કરેલું કેપિટલ છે એની માર્કેટ વેલ્યુને રિપ્લેસ કરો છો, એના કોસ્ટ વડે ભાગો, એને આપણે સ્મોલ ક્યુ કહીએ છીએ. નાઉ વેલ્યુ ધ સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ધ ફર્મ્સ, એટલે કે ક્યુના સંદર્ભમાં અહીંયા આપણે તો વેલ્યુ ધ સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ફર્મ્સ એસેટ, પેઢીની કુલ મૂડીમાં જે સ્ટોક માર્કેટ જે જગ્યા લે છે એની વેલ્યુ ભાગ્યા એકચ્યુઅલ કરંટ વર્થ ઓફ ફર્મ્સ એસેટ, એને ભાગ્યા પેઢીની જે વાસ્તવિક ચાલુ મૂલ્ય, વાસ્તવિક અત્યારનું મૂલ્ય, ચાલુ મૂલ્ય જે છે એને ભાગો. હવે ક્યુની વેલ્યુ ગ્રેટર ધેન 1 ક્યારે આવે ને લેસ ધેન 1 ક્યારે આવે, એટલું સમજી લઈએ એટલે આપણને આ ક્યુ થિયરી ખ્યાલ આવશે. ધારો કે ક્યુ ઇઝ ગ્રેટર ધેન 1 છે, એનો અર્થ કે અંશ મોટો છે. ધ ન્યુમરેટર ઇઝ ગ્રેટર ધેન ડિનોમિનેટર. છેદ કરતા અંશ મોટો છે, એનો અર્થ કે આનું મૂલ્ય 1 કરતા વધારે આવે છે. તો વેલ્યુ ધ સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ધ ફર્મ્સ એસેટ. નાઉ ધ વેલ્યુ ધ સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ફર્મ્સ એસેટ, પેઢીના એસેટ એટલે કે એનું અસ્કયામતમાં સ્ટોક માર્કેટ પ્લેસીસ એ ઊંચું છે, જે ખરેખર કંપનીનું અત્યારની જે કંપનીની મૂડીની અથવા મિલકતની એસેટ્સ અસ્કયામતની વાસ્તવિક મૂલ્ય કરતા સ્ટોક માર્કેટની વેલ્યુ ઊંચી છે, એનો અર્થ કે ક્યુ ઇઝ ગ્રેટર ધેન 1. તો નાણાના પ્રત્યેક એકમે પેઢી નવી મૂડી ખરીદવા અને તેથી પેઢી ક્યુ -1 નફો મેળવી શકશે. એનો અર્થ કે પેઢી માટે ફાયદાકારક છે. તેથી પેઢીને વિસ્તાર કરવાની પ્રેરણા મળે. જો સ્ટોક માર્કેટમાંથી એની કરંટ વેલ્યુ કરતા વધારે નાણાં મળતા હોય તો પેઢીને વિસ્તાર કરવા માટેની પ્રેરણા મળે છે. વેલ્યુ ધ સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ફર્મ્સ એસેટ ડિવાઇડેડ બાય એકચ્યુઅલ કરંટ વર્થ ઓફ ધ ફર્મ્સ એસેટ. જો એકચ્યુઅલ કરતા પેલું વધી જતું હોય, સ્ટોક માર્કેટ પ્લેસીસ ઓન ફર્મ્સ એસેટ will be greater, then Q will be greater than 1, then firm can increase the new area or new range of the investment. એટલે કે એ પોતે પોતાની શેર મૂડીમાં વધારો કરીને પોતાનું મૂડીરોકાણ વધારી શકે. અને જો Q is less than 1, એટલે કે બજારના સ્થળે તેના વાસ્તવિક કિંમત કરતા ઓછું મૂલ્ય મળે તો નવું મૂડી જથ્થો ઉમેરવાની પ્રેરણા મળતી નથી.
એનો અર્થ કે ફર્સ્ટ ક્વોડ્રાન્ટમાં જો ક્યુ ની વેલ્યુ હોય, સી આ ગ્રાફ તમે જોઈ શકો છો. અહીંયા પ્રથમ ચરણમાં ક્યુ ઇઝ ગ્રેટર દેન 1 અને પ્રથમ દ્વિતીય તૃતીય ચરણમાં ત્રીજા ચરણમાં એનું મૂલ્ય ઓછું આવે છે. ત્રીજા ચરણમાં ઓછું મૂલ્ય આવે છે, પ્રથમ ચરણમાં વધુ મૂલ્ય આવે છે. એનો અર્થ કે પ્રથમ ચરણમાં હોય તો ક્યુ ઇઝ ગ્રેટર દેન 1, નવું મૂડીરોકાણ કરવા પ્રોત્સાહન મળે છે. અહીંયા નવું મૂડીરોકાણ કરવા પ્રોત્સાહન મળતું નથી. અહીંયા આપણે એક્સ અક્ષ પર શું માપ્યું છે? ઇન્વેસ્ટમેન્ટ. એક્સ અક્ષ પર ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ 0. તો જો આ બાજુ હોય તો લેસ ધેન 1 માં નવું મૂડીરોકાણ કરવા, કારણ કે અહીંયા માઇનસ વેલ્યુ હશે વાય ની, એક્સ ની પણ માઇનસ વેલ્યુ હશે, અહીંયા પ્લસ વેલ્યુ હશે બંનેની, અને માટે નવું મૂડીરોકાણ કરવાનું ક્યુ થિયરી પ્રમાણે પ્રોત્સાહન. ઇફ ક્યુ ઇઝ ગ્રેટર દેન 1, then there is incentive to undertake new net investment. When Q is less than 1, firm should start selling their capital. એ ઉલટાનું મૂડી પણ વેચે છે, because they would get more for it on the second hand market than the value shareholders placed on it. એટલે કે પોતાની મૂડી પણ વેચવા તૈયાર થાય, અમુક મશીનરો વેચી દે, મશીન વેચી દે એ પ્રમાણે. હવે આ વાત કેપિટલ સ્ટોકના ઇન્વેસ્ટમેન્ટના સંદર્ભમાં. હવે આપણે રેસિડેન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ, જે લોકો ઘર કે નવા મકાનમાં મૂડીરોકાણ કરે છે, એના સંદર્ભમાં આપણે થિયોરિટિકલ સ્ટ્રક્ચર એટલે કે સૈદ્ધાંતિક માળખું જોવા પ્રયાસ કરીએ. એટ એની ગિવન પોઈન્ટ ઓફ ટાઈમ અ ફિક્સ્ડ stock of housing capital exists, H equal to H bar. H એટલે હાઉસિંગ. હાઉસિંગ ને આપણે એટ કોઈ પણ સમયે, ધારો કે 2021 ના સંદર્ભમાં આપણે લઈએ તો એ સમયે જે હાઉસિંગ કેપિટલ મૂડીનું જે મકાન સ્થળ મૂડીનો સ્ટોક જે ખર્ચાય છે એને H કહીએ, તો H ઇઝ ઇક્વલ ટુ H બાર. H બાર એટલે એની માથે લીટો કરવાનો, H બાર એ છે. In the economy, because a negligible percent of the stock are added annually to the stock. વર્ષના અંતે, ધારો કે 23નું વર્ષ ચાલુ થયું અને પૂરું થાય 1 એપ્રિલ 2023 થી 31 માર્ચ 2023 સુધી 2024, તો આ 2023-24 ના નાણાકીય વર્ષમાં જે મકાનોનો ઉમેરો થયો એ બહુ નિગ્લિજિબલ હોય. ટોટલ સપ્લાય જે હતો મકાનનો એના કરતા ઘર ખરીદનારને હવે શું કહે છે કે ઘર ખરીદનારને સરકાર એમ કે ભાઈ તમારું વ્યાજ ટેક્સમાંથી ફ્રી થશે, પછી તમારું મુદ્દલ 2 લાખ સુધી ધારો કે 20% ફ્રી મળશે. આ આકર્ષણ છે ઘર ખરીદવાનું, કે આપણે જે ધારો કે 30 લાખની લોન મૂકીએ તો 30 લાખ ઉપર ધારો કે આપણે ટેન્ટેટિવ ઉદાહરણ લઈએ કે દર મહિને જે કંઈ પણ હપ્તામાં વ્યાજ કપાતું હોય અને 20,000નો હપ્તો આવતો હોય ને એમાં 18,000નું વ્યાજ કપાતું હોય, તો 18,000નું વ્યાજ અથવા તો 22,000નો હપ્તો આવતો હોય અને 20,000નું વ્યાજ કપાતું હોય, તો 20,000 12 મહિના 12 દુ 24 એટલે 2,40,000 તમારી ટોટલ ધારો કે 10 લાખની ઇન્કમ હોય તો એમાંથી વ્યાજ બાદ મળે. આ એક પ્રકારનું આકર્ષણ છે. એટલે હવે તમારું જે 7,60,000 ઉપર જ ટેક્સ ગણવાનો અને મુદ્દલમાંથી જે મુદ્દલ કપાયું ધારો કે 2,000, બાકીનું જે 20,000 કપાતું હોય કે ગમે તે, એને તમારે એનો 1/5 પાંચમો ભાગ એટલે કે 20% ભાગ એ ટેક્સમાંથી બાદ મળે. એ પ્રકારનું આકર્ષણ હોય. એટલે ઘર ખરીદનારને કરવેરામાં ફાયદો થાય છે. એકથી વધુ ઘર ખરીદનારને કરમાં ફાયદો પણ થાય અને ભાડાની આવક ઉમેરાય. એમાં શું થાય, ભાડું ધારો કે 2 મકાન છે તો 2 મકાનમાં તો માણસ રહેવાનો નથી, એટલે એક મકાન એને ભાડે આપ્યું હોય તો ભાડું આવકમાં ઉમેરાય અને એને જે વ્યાજ ગણ્યું હોય
એનું વ્યાજ કપાયું હોય એ જાવકમાં ગણાય. ધારો કે એ વ્યક્તિને 2,40,000 વ્યાજ કપાયું અને એમાંથી કઈ 2,40,000 ભાડું તો મળવાનું નથી. એને ધારો કે દર મહિને 10,000 ભાડું મળે છે, તો 1,20,000 રૂપિયા 2,40,000 માંથી બાદ કરો એટલે 1,20,000 વ્યાજ સરકારે લીધું અને 1,20,000 આવક થઈ ભાડાની આવકમાંથી, એટલે એ આવકમાં ગણાય અને પેલું જાવકમાં ગણાય. એટલે જાવક ઉપર જ એને પછી ટેક્સમાંથી ફાયદો થાય. તો પણ એને ટેક્સમાં ફાયદો થાય જ છે. તો મિલકત વેરો પણ બાદ થાય. હવે મકાન જ્યારે વેચશે ત્યારે એને આજુબાજુના વિકાસ થવાને કારણે મિલકત લેશે, જંત્રી લેશે, એ પણ બાદ થાય છે. તો વિશ્લેષણની સરળતા માટે આપણે એરિયા વાઇઝ આના તો ભાવ હોય, પણ આપણે વિશ્લેષણની સરળતા માટે બધા ઘરના એકમો સમાન છે એવું ધારી લઈએ અને તમારી પુસ્તક પ્રમાણે કેપિટલ RH એટલે કે માર્જિનલ 1 યુનિટ ઓફ હાઉસ વેલ્યુ ઓફ ધ રેન્ટલ સર્વિસીસ પર પીરિયડ ઓન ઓનર ઓક્યુપાઈડ હાઉસ, એટલે કે જે ઘર માલિકો જે ઘરમાં રહે છે એને કેપિટલ RH કહીએ. તો માલિકે પોતાનું ઘર ખરીદ્યું છે એ સીમાંત એકમે તેનું મૂલ્ય આપણે RH કહીએ. પછી PH કેપિટલ પ્રાઇસ PH, the price of 1 unit of existing house stock is equal to asset price of housing. એટલે કે જે the price of 1 unit of existing, દરેક યુનિટની ભાવ સરખા છે ને, એક યુનિટનો ધારો કે 5 લાખ ગણો, 10 લાખ ગણો, 20 લાખ ગણો, એટલે RH એટલે માલિકે પોતાનું ઘર ખરીદ્યું છે એ સીમાંત એનું મૂલ્ય ગુણ્યા એક એકમનું મૂલ્ય અને થીટા ઇન્વેસ્ટર્સ માર્જિનલ ટેક્સ કન્સેશન રેટ. ધારો કે ટેક્સ કન્સેશન જે 1,20,000 મળ્યું એ થીટા તરીકે ઉમેરીએ અને બીજું ડેલ્ટા તરીકે, અંગ્રેજીમાં આપણે ગુજરાતીમાં ઠ લખીએ છીએ એ ટાઈપનું, એને ડેલ્ટા કહેવાય. ટોર્ક ટો પી એઝ અ શેર ઓફ હાઉસ વેલ્યુ, એને ટોર્ક ટો પી લઈએ ટીપી, અને ડેલ્ટા ધ ડિપ્રેસિએશન રેટ ઓફ હાઉસિંગ કેપિટલ. જ્યારે મકાન લો છો એનો ઘસારા ખર્ચ પણ દર વર્ષે તમારે બાદ કરવો પડે. એટલે જો સરકાર જે જંત્રી લે છે એ બાદ કરવાની, મિલકત વેરો લે છે એ બાદ કરવાનો, ઇન્કમ ટેક્સ માં ફાયદો થાય છે એ ઉમેરવાનો, અને મેન્ટેનન્સ કોસ્ટ બાદ કરવાનું, અને પાઈ એટલે કે ઇન્વેસ્ટર્સ એક્સપેક્ટેડ રેટ ઓફ નોમિનલ હાઉસ પ્રાઇસ એપ્રેસિએશન. આ બહુ મહત્વનો વેરિયેબલ છે. મૂડીરોકાણ કરતા દ્વારા દર વર્ષે એ મકાનની વધતી કિંમત એ એની આવકમાં ઉમેરાય. તો HD હાઉસિંગ ઇન્વેસ્ટમેન્ટ HD ઇઝ એ H બાર. એટલે હવે આમાં હાઉસિંગનો નિર્ણય કેવી રીતે લોકો લે છે, આ બહુ મહત્વની વાત છે. તો પ્રોપર્ટી ટેક્સ, ધારો કે ટીપી, ટો કહેવાય, ગ્રીક મૂળાક્ષર ટો છે, ટો પી એટલે અંગ્રેજી ટીપી, ચોથી એબીસીડીના ટી જેવો જ આવે, ટીપી. હોમ બાયર્સ કેન ડિડક્ટ થીટા પ્રોપર્ટીઝ proportion of the expenditure, that is mortgage interest and property tax from their table of income. એટલે ડેલ્ટા જે છે એ પણ ડિપ્રેસિએશનની વાત છે. પાઈ that is investors expected rate of nominal house price appreciation, એટલે એ કેટલું એપ્રેસિએશન કેટલું મળશે એની વાત આપણે પાઈ વેરિયેબલથી મૂકીએ. ધ માર્કેટ ફોર એન એક્ઝિસ્ટિંગ હાઉસિંગ યુનિટ is completed by the equilibrium relationship HD is a H bar, that is equation 7.16 તમારી બુક પ્રમાણે. તો હવેનું સમીકરણ જે હું બોલું છું હું તમને બતાવીશ પણ ખરો, તો એ તમે જોજો. ધ બેનિફિટ ઓફ 1 યુનિટ ઓફ હાઉસ ઇઝ ઇમ્પ્લિમેન્ટેડ રેન્ટલ વેલ્યુ ઓફ ધ હાઉસ. હા, એ ઘર ધારો કે બીજું ઘર હોય એ ભાડે આપ્યું હોય તો એ ભાડાની આવક પણ એડ કરવી પડે.
that is RH, rent of H, એને એડ કરો એટલે જો ઇક્વેશન પીએચ પ્રાઇસ ઓફ એચ માઇનસ પીએચ આઈ પ્લસ ટીપી, એટલે આખું મેથેમેટિકલ ઇક્વેશન આ તમારી આગળ આવે છે. ચિંતા ન કરો, હું બતાવું છું તમને. ઓન અધર એન્ડ ધ કોસ્ટ ઓફ possessing and occupying a unit of house has 3 component. એટલે કે ઘર મેળવવા માટે એના 3 કમ્પોનન્ટની વાત છે. પ્રાઇસ ઓફ ધ હાઉસ આફ્ટર સ્ટાન્ડર્ડ ડિડક્શન. સ્ટાન્ડર્ડ ડિડક્શન પછી આ બધા ડિડક્શન પછી what is the standard deduction after standard? This is given by y into, એને કેવી રીતે લઈશું તો કે ભાઈ y into ph, ph minus ph I plus tp is equal to ph 1 minus theta. હવે જો ફરીવાર જે પ્રાઇસમાં ઘર ખરીદીએ છીએ એ ph છે, ટીપી શું છે? પ્રોપર્ટી ટેક્સ છે, એ બાદ કરવો પડે. આઈ શું છે? વ્યાજ છે, એ પણ બાદ કરવું પડે. એટલે પીએચ નો આઈ પોર્શન અને ટીપી પોર્શન બાદ કરવો પડે. એટલે તમારે ઇક્વેશન કેવી રીતે લખાય કે પીએચ માઇનસ ધીસ પાર્ટ. એટલે ઇક્વેશન નંબર 1 માં તમે જોઈ શકો છો આ પેલા નંબર પર પીએચ માંથી આ ભાગ મેં બાદ કરેલો છે. પેજ નંબર તમારું 125, 125 પર પીએચ માઇનસ પીએચ આઈ પ્લસ ટો પી, ટોર્ક ટો અથવા ટીપી ઇઝ ઇક્વલ ટુ પીએચ 1 માઇનસ થીટા આઈ પ્લસ ટીપી. એટલે કે થીટા જે છે શું હતું? હોમ બાયર્સ કેન ડિડક્ટ theta. જો હોમ બાયર્સ કેન ડિડક્ટ થીટા proportion of the expenditure, mortgage interest and property tax. mortgage interest અને property tax I plus TP ને થીટા કો તો I plus TP 1 minus theta. ટોટલ જે છે PH નો પાર્ટ, PH ને કોમન કાઢી લો તો 1 minus theta into I plus tau into P. એટલે PH ને કોમન કાઢ્યું એટલે 1 minus theta part of I plus TP. એ ભાગ આખો આવશે. અને બીજું પાસું કયું છે? આ 3 પાસાઓ ડિપ્રેસિએશન પ્લસ મેન્ટેનન્સ કોસ્ટ ગિવન પાર્ટ M પ્લસ ડેલ્ટા. પેલો જે ઠ જેવો ડેલ્ટા કરીએ એ ડિપ્રેસિએશન રેટ ઓન હાઉસિંગ કેપિટલ. મકાન જૂનું થતું જવાનું, એનો ઘસારા ખર્ચ લાગવાનો છે એટલે એમ પ્લસ ડેલ્ટા. એક્સપેક્ટેડ કેપિટલ ગેઇન ઓર લોસ. હવે આ જે છે જોખમની બાબત છે કે હવે નવા મકાનની માંગ ઘણી વખત સ્થિર પણ થઈ જાય, ક્યારેક અસામાન્ય રીતે વધે અથવા ક્યારેક ઘટે પણ ખરી. ઘટવાની સંભાવના ઓછી, કાં તો સ્થિર અથવા વધવાની. એટલે એક્સપેક્ટેડ કેપિટલ ગેઇન ઓર લોસ, મૂડી લાભ જે વધે છે એ પીએચ ટી પ્લસ 1 એટ ઇક્વિલિબ્રિયમ માઇનસ પીએચ ટી ટાઈમ અપોન પીએચ ટી ટાઈમ, પ્રાઇસ ઓફ હાઉસ એચ પીએચ ટી ટાઈમ. તો એ જે ભાગ છે એટલે કે આરએચ અને ત્રીજો જે ભાગ છે પાઈ એટ એ ઇક્વિલિબ્રિયમ પોઈન્ટ, પીએચ ઇક્વિલિબ્રિયમ એચ ટી પ્લસ 1 અને એચ ટી. તો એક્સપેક્ટેડ કેપિટલ ગેઇન જે છે એટલે કે મૂડી લાભ જે થાય છે એ મૂડી લાભ થશે કે નહીં એનો આધાર. તો હોમ બાયર્સ ઇન ઇક્વિલિબ્રિયમ બેનિફિટ cost of implies RH that is PH into 1 minus theta 1 plus TP plus M plus delta minus pi at equilibrium point. એટલે કે હોમ બાયર્સ ઇન ઇક્વિલિબ્રિયમ બેનિફિટ ઇક્વલ ટુ કોસ્ટ ધીસ ઇમ્પ્લાઇઝ. એટલે કે એને બાદ કરો, વી કેન રીઅરેન્જ ધેમ. એટલે RH upon PH, હોમ બાયર્સ ઇક્વિલિબ્રિયમ બેનિફિટ ઇક્વલ ટુ કોસ્ટ.
હવે કોસ્ટ બેનિફિટ એનાલિસિસ કરે ઘર ખરીદવામાં, તો RH ને તમે PH વડે ભાગો તો 1 - થીટા into I plus TP, a user cost of owner occupying house, એ 1 - થીટા યુઝર કોસ્ટ ઓફ ઓનર ઓક્યુપાઇંગ હાઉસિંગ, એટલે જેના માલિકીનું ઘર છે એનો ખર્ચનો ભાગ જે છે 1 - થીટા I plus TP plus delta plus M minus pi E, that is equilibrium rate of imputed rental value of housing prices. તો HT minus HT plus 1, એટલે કે 2023 પછી 24માં એ ઘરની પ્રાઇસ વધશે 5 PH / CT. CT is the construction cost. કન્સ્ટ્રક્શન કોસ્ટ પણ વધતી જશે એની સાથે. તો ન્યૂ હાઉસિંગ સ્ટોક બિગિન ઇન ટી ટાઈમ પીરિયડ, એટલે ટી ટાઈમ પીરિયડ પછી નવા ફ્લેટો પણ બનશે પણ એની કન્સ્ટ્રક્શન કોસ્ટ પણ ઊંચી આવશે. એટલે એ 5 PH / CT minus delta HT. These many of old houses have gone bad. જે જૂના મકાનો ખરાબ થતા જાય છે એની વેલ્યુએશન તમારે બાદ કરવી પડે. એટલે આ એક જે મેથડ છે એ પણ રેસિડેન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ માટેની આપણે નિર્ણય કેવી રીતે લેવાશે એની આ પાના નંબર 125 અને 126 ના આધારે આપણે ચર્ચા કરી. નાઉ ધ ગ્રાફિકલ એનાલિસિસ, એને તમે ગ્રાફિકલ એનાલિસિસ થી પણ વર્ણવી શકો છો. નાઉ the price of existing houses PH, it is determined by demand and supply curve interaction. માંગ અને પુરવઠાના આંતર પ્રક્રિયા દ્વારા જ ઘરની માંગ અને પુરવઠા દ્વારા ઘરની ડિમાન્ડ થશે. is inelastic in given house stock, એ આપેલા ઘરનો જથ્થો ટોટલ આપેલા સમયે ફિક્સ છે, એટલે એની જે ડીડીએન સપ્લાય કર્વ જે છે એ ઇનઇલાસ્ટિક હશે. ટોટલી એક ફિક્સ પુરવઠો છે એટલે જમીનના પુરવઠાની માફક એને ઇનઇલાસ્ટિક, એટલે વાયએક્સ ને સમાંતર દોરીએ. જો ઘરના ભાવ ઊંચા જાય તો કાં તો લોકોને નાના ઘર ખરીદવા પડે અથવા ન ખરીદે, અથવા તો પછી એ શું કરશે કે નીચે પોતે રહેશે અને ઉપરનું મકાન ભાડે આપશે, ઘરના ટુકડા કરશે. માંગ અને પુરવઠા વચ્ચે આ રીતે સમતુલા લાવવા પ્રયત્ન કરશે. ગાંધીનગરમાં આજે ઘણા મકાનોમાં કોઈ મકાન માલિક નીચે રહે છે અને ઉપર ભાડે આપે છે અને એ રીતે મકાનના હપ્તા પણ નીકળી શકે. એટલે માંગ અને પુરવઠા વચ્ચે એ રીતે સમતુલા લાવવાના પ્રયાસો કરશે. એટલે ખાસ કરીને 5 પરિબળો, એમાં માંગ રેખા ઉપરની બાજુએ ખસશે. એક તો મોર્ગેજ વ્યાજનો દર ઘટે. મકાનની માંગ ક્યારે વધશે તો કે જો મોર્ગેજનો વ્યાજ દર ઘટશે, પ્રોપર્ટી ટેક્સ રેટ ઘટશે, વળતરનો દર ઘટશે, મેન્ટેનન્સ ખર્ચ ઘટશે અને બીજી મિલકતોમાંથી મળતું વળતર, મકાન સિવાય શેર માર્કેટ અથવા બીજા સોનામાંથી કે એમ જો વળતર ઘટશે તો મકાનની ટોટલ માંગ રેખા ઉપરની તરફ ખસે. આ 5 ફેક્ટર કામ કરે તો પછી મકાનની માંગ રેખા ઉપરની તરફ શિફ્ટ થાય. અને મકાનની માંગ રેખામાં વધારો ક્યારે થાય તો બીજા એના અસર કરતા પરિબળો છે વસ્તી, સંપત્તિ, આવક અને ઘરમાંથી મળતો અપેક્ષિત મૂડી લાભ. આ 4 પરિબળોમાં વધારો થાય તો પણ મકાનની માંગ વધે. હવે આ બહુ શોર્ટકટ ગ્રાફિકલ મેથડ વધારે ઈઝી છે પેલા સમીકરણ પદ્ધતિ કરતા. તો માંગ રેખા ઉપરની તરફ ખસે છે. તમે આ આકૃતિ દ્વારા જોઈ શકશો કે પેનલ એ હાઉસિંગ સ્ટોક અને પેનલ બી સપ્લાય ઓફ ન્યૂ હાઉસિંગ. પેનલ એ હાઉસિંગ સ્ટોક બતાવે છે, પેનલ બી સપ્લાય ઓફ ન્યૂ હાઉસિંગ બતાવે છે. તમે આમાં સ્પષ્ટ રીતે જોઈ શકશો કે પીએચટી પ્રાઇસ ઓફ હાઉસિંગ એટ ટી ટાઈમ HT = H બાર. પેનલ એ માં જુઓ
તો ત્યાં સમતુલા આવે છે. માંગ રેખા ઉપરની તરફ ક્યારે ખસે? મેં તમને 5 પરિબળો કીધા એ T+1 ટાઈમે કાં તો વસ્તી વધે, સંપત્તિ વધે, આવક વધે, ઘરમાંથી મળતો અપેક્ષિત વળતર વધે, અથવા તો શું ઘટે? પ્રોપર્ટી ટેક્સ ઘટે, મોર્ગેજ વ્યાજનો દર ઘટે, મેન્ટેનન્સ ખર્ચ ઘટે, બીજી મિલકતોનું વળતર ઘટે. આ 5 ને 5 10 પરિબળોથી માંગ રેખા ત્રુટક બતાવે છે. એ દિશામાં ઉપરની તરફ જાય તો, અને બિલ્ડરો જે કોન્ટ્રાક્ટરો એફએસ જેટલો પુરવઠો હાઉસિંગનો HT થી HT+1 ટાઈમે વધારતા જશે. એટલે HT થી HT+1 અહીંથી અહીંયા પુરવઠો વધે છે. એ તમે આકૃતિમાં સ્પષ્ટ રીતે જોયું. નાઉ ઇમ્પ્લિસિટ ઓફ ધ મોડેલ એટલે હાઉસિંગ માર્કેટ, an increase in housing demand leads to a rise in housing prices and residential investment. એટલે કે રહેણાંકના ઘરની માંગ માં વધારો આ 10 પરિબળોને કારણે થતો હોય છે. નાઉ ઇમ્પ્લિકેશન ઓફ ધ મોડેલ, મકાનની લોન પર ઇન્કમ ટેક્સ રિબેટ નો લાભ ઊંચા પગાર. હવે આનું એનાલિસિસ કરવું જોઈએ આર્થિક એક અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે. તો મકાનની લોન પર ઇન્કમ ટેક્સ રિબેટ નો લાભ મળે, પણ એનો લાભ મોટે ભાગે ઊંચા પગાર ધોરણવાળાને મળતો હોય છે. એટલે ઊંચા પગાર ધોરણવાળાને મકાનની હોમ લોન પણ વધારે મળતી હોય છે. તો એ વખતે ધારો કે નીચા પગાર ધોરણવાળા હોમ લોન ન લીધી હોવાને કારણે એને લાભ મળતો નથી. જ્યારે સામાન્ય વ્યાજદર વધે તો અપેક્ષિત ફુગાવા સાથે કરવેરા પછી ઉછીના નાણાંનો સીમાંત ખર્ચ, જે ઉછીના નાણાંનો સીમાંત ખર્ચ છે 1 - θ into I - પાઈ એટ ઇક્વિલિબ્રિયમ અપેક્ષિત ફુગાવાના દર સાથે ઘટે છે. અને આમાં નીચા આવક જૂથના લોકો કરતા ઊંચી આવક જૂથના લોકોની ઘર ખરીદવાની લોનની માંગ વધે છે. 20 થી 40 વર્ષની ઉંમરે સામાન્ય રીતે માણસ ઘર ક્યારે ખરીદે? તો 20 થી 40 વર્ષની ઉંમરે લગ્ન થતા હોય કોઈ પણ વ્યક્તિના, એના બાળકો, અને એને કારણે ઘરની માંગ સામાન્ય રીતે વધતી હોય છે. અપેક્ષિત ફુગાવાનો દર પાઈ એટ ઇક્વિલિબ્રિયમ તાર્કિક અપેક્ષાના ફ્રેમવર્કનો ઉપયોગ કરીએ તો ઘર ખરીદનાર ભૂતકાળની માહિતીનો પણ ઉપયોગ કરે છે. અને આ મોડેલમાં આપણે આ પ્રક્રિયાનો ઉપયોગ કરીએ તો પદ્ધતિસર મકાન બજારમાં થતી અસરો જોઈ શકાય. જો વસ્તી, સંપત્તિ અને આવક સ્થિર દરે વધતી હોય, લાંબા સમય માટે અચાનક ઘરની માંગમાં ફેરફાર થાય તો લાંબા ગાળાની સમતુલા હાંસલ થતી નથી. સ્થિર અર્થતંત્રમાં ચોખ્ખા રહેણાંક માટેની મૂડીરોકાણ શૂન્ય થાય છે. લાંબા ગાળાની સમતુલા હાંસલ થાય છે. તો બિલ્ડરો પોતાના બાંધકામ માટે લોન લે છે. એટલે એફએસ જે બીજી આકૃતિમાં ફ્લો સપ્લાય, FLOW ફ્લો, SUPPLY ફ્લો સપ્લાય, એને આપણે એફએસ કહીએ છીએ, એ રેખાને પણ અસર કરે છે. એટલે નવ પ્રવર્તનાત્મક. હવે બીજી એક વાત સાથે સાથે લઈ લઈએ કે નવ પ્રવર્તનાત્મક મૂડીરોકાણ, ઇન્વેન્ટરી ઇન્વેસ્ટમેન્ટ, એ ક્યારે વધે? વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે 10:02 સમય છે. નેક્સ્ટ લેક્ચરમાં હવે મને લાગે છે કે આવતા લેક્ચરથી આપણે એક લેક્ચરની અંદર થોડું ઝડપ રાખી અને 2 યુનિટો કરતા જઈશું. 1.5 કે 1.25 કે 2 યુનિટ જો થઈ જાય તો આપણે આટલું બધું ડીપમાં નહીં જઈએ, થોડું ઝડપથી આપણે વાત કરીશું, પણ છતાં એકંદરે સમજાય એ ઢબે વાત કરીશું. તો નવ પ્રવર્તનાત્મક મૂડીરોકાણ 2 પ્રકારે, એક મેન્યુફેક્ચરિંગ નવ પ્રવર્તનાત્મકતા અને બીજી છૂટક નવ પ્રવર્તનાત્મકતા. મેન્યુફેક્ચરિંગ, ઇન્વેન્ટરી એન્ડ રિટેલ તો પૂર્ણ વસ્તુઓ, પ્રગતિજન્ય કાર્ય, કાચો માલ અને પુરવઠો જથ્થાબંધ. આ નવ પ્રવર્તનાત્મકની પ્રેરણા ક્યાંથી મળે? તો એની પ્રેરણા કેમ વ્યક્તિને નવ પ્રવર્તનાત્મકની એનો ઇન્સેન્ટિવ કયો? દાખલા તરીકે મૂડીવાદમાં મુખ્ય ઇન્સેન્ટિવ નફો. તો
નવપ્રવર્તનાત્મકતાથી શું ઉત્પાદકને ફાયદો થાય? તો એક તો ઉત્પાદન સરળતા. તેજીના સમયમાં સામાન્ય રીતે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કોઈ પણ કંપની પોતાનો વિસ્તાર કરતી હોય છે. પ્રોડ્યુસિંગ સ્મૂધિંગ, એટલે કે સ્મૂથલી, ઓછા ખર્ચે વધારે સારી રીતે ઉત્પાદન થઈ શકે. બીજું, ઉત્પાદન સૂચિ, મલ્ટી પ્રોડક્ટ ફર્મ્સ ઇન શેડ્યુલિંગ પ્રોડક્શન રન્સ, એટલે કે ઉત્પાદન સૂચિ એટલે કે એકથી વધારે ઉત્પાદન કરવામાં એકનું જે દાખલા તરીકે સાબુની ફેક્ટરી હોય, હવે સાબુનીકરણની પ્રક્રિયામાં જે તેલ વધે છે, ઉપરનું તેલ કોસ્ટિક સોડાની સાથે જે બચે છે એને તમે ગ્લિસરીન તરીકે ઉપયોગ કરી શકો. એટલે ગૃહ ઉદ્યોગ હોય તો એને મલ્ટી પ્રોડક્ટ પણ પ્રોડ્યુસ કરી શકે, કે એક પ્રકારનું ઉત્પાદન કરે છે એમાંથી જે વેસ્ટ નીકળે છે એનો બીજા ઉત્પાદનમાં ઉપયોગ થાય. તો નવપ્રવર્તનને કારણે પેઢીઓ પોતાનું મલ્ટી પ્રોડક્ટ ફર્મ ઇન શેડ્યુલિંગ પ્રોડક્ટ રન્સ કરી શકે છે. ત્રીજી વસ્તુ, રિડ્યુસિંગ ડિલિવરી લેગ્સ, વસ્તુને માર્કેટ સુધી પહોંચાડવા માટે વસ્તુને પહોંચાડવા માટે જે સમયગાળો થાય એ ઘટાડવા માટે ડિલિવરી લેગ્સ, પેલું ઉત્પાદન 6 મહિને તમે પ્રોડ્યુસ કરીને આપી શકતા હતા, એ હવે 3 મહિને આપી શકો, 4 મહિને આપી શકો. એટલે કે એનો ટાઈમ લેગ ઘટે. ઇન્વેન્ટરી પ્રોડક્ટને કારણે. તો ઇન્વેન્ટરી મોટિવ્સ આ બધા છે, 1, 2, 3. અને ચોથું, ઉત્પાદનના સાધન તરીકે નવપ્રવર્તનાત્મકતા. કોઈ પણ ઉત્પાદનના સાધન માટે નવપ્રવર્તનને કારણે ઉત્પાદન ખર્ચ ઘટે છે. કેમ કે તેથી ઓછું ખર્ચાળ હશે, એટલે કે ઉત્પાદન ખર્ચ એનાથી ઓછું ખર્ચાળ બનશે, અને એટલે ઉત્પાદન નો પ્રોડક્શન કોસ્ટ ઘટે. એને કારણે નવપ્રવર્તનાત્મકતા એટલે કે ઇન્વેન્ટરી મોટિવ આનાથી પણ એક ઊભો થાય છે. પછી પાંચમું, સ્ટોક આઉટ એવોઇડન્સ, આઉટ ઓફ સ્ટોક સિચ્યુએશનને પહોંચી વળવા. ઘણીવાર એવું થાય કે ડિમાન્ડ હોય, કંપનીની પ્રોડક્ટની ડિમાન્ડ હોય, પણ કંપની એનો સપ્લાયમાં પહોંચી વળતી ના હોય, સપ્લાયને પહોંચી વળતી ના હોય, તો પણ સ્ટોક આઉટ એવોઇડન્સ એટલે કે આઉટ ઓફ સ્ટોક સિચ્યુએશનને પહોંચી વળવા માટે પણ પેઢીએ નવપ્રવર્તન કરવું પડે છે. પછી ઘણીવાર વર્ક ઇન પ્રોગ્રેસ. હવે ઘણી વખત શું બને કે કોઈ પણ પંખો અહીંયા ફરે છે, દાખલા તરીકે પંખો છે કે એસી છે કે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ એક વાહન, એનું તમે ઉદાહરણ લો તો એના અલગ અલગ જે પાર્ટ છે એ અલગ અલગ ફિટ કરવાને કારણે, ધારો કે ગેસ કિટ, કોઈ કંપની ફિટિંગ જ ગેસ કિટ આવે ઓટોમોબાઈલમાં, તો એનાથી એનો મેન્ટેનન્સ ખર્ચ ઘટે છે. તો એટલે વર્ક ઇન પ્રોગ્રેસ એટલે કંપની એવું રીએસેમ્બલિંગ કરે કે જેથી કરીને નવપ્રવર્તન, નવું સંશોધન કરે કે જેથી કરીને નવી ઉત્પાદક પ્રોડક્ટ માર્કેટમાં આવે તો નવી ઉત્પાદકતા, એને કંપનીની ઉત્પાદક એટલે જે કંઈ યંત્ર છે એની ઉત્પાદકતા પણ વધે, અને એ મોબાઈલ પેઢીનું નવપ્રવર્તન પણ છે. અને એ રીતે અન્ય ઉદ્યોગના સંદર્ભમાં કેઇન્સના મોડેલ મુજબ સમગ્રલક્ષી ઉત્પાદન સમગ્રલક્ષી ખર્ચ કરતા વધુ આયોજિત થાય છે. કેઇન્સના સંદર્ભમાં જો તમે આ ચર્ચા કરો તો એગ્રીગેટ પ્રોડક્શન વિલ ગ્રેટર ધેન એગ્રીગેટ એક્સપેન્ડિચર, એટલે એ તો એનું પ્લાનિંગ કરી શકાય. તો નવપ્રવર્તનાત્મક વાસ્તવિક વ્યાજદર અને વ્યાપાર ચક્ર, એનો પણ એક તમારો 7.4.2 મુદ્દો તમારી બુકમાં છે. ઇન્વેન્ટરી, રિયલ ઇન્ટરેસ્ટ રેટ એન્ડ બિઝનેસ સાયકલ, એટલે કે નવપ્રવર્તન, વાસ્તવિક વ્યાજદર અને વ્યાપાર ચક્ર. તો નવપ્રવર્તનાત્મક મૂડીરોકાણને અસર કરતા 3 પરિબળો છે. એક માંગ બાજુ છે, બીજી ખર્ચ બાજુ છે, અને ત્રીજું નાણાં સંચાલનની દિશા છે. તો આ રીતે આપણે આનો વિસ્તૃત રીતે અભ્યાસ કરી શકીએ છીએ. હવે મિત્રો, આના પછીના લેક્ચરમાં આપણે યુનિટ 8 લેવાના છીએ. એની પૂર્વ ભૂમિકા હું તૈયાર કરી દઉં, કારણ કે આપણી પાસે બહુ
સમય નથી અને આવતા લેક્ચરમાં પણ એનો બહુ ટાઈમ રહેશે નહીં અને માટે આપણે થોડી વાત અહીંયા કરી દઈએ. યુનિટ 8મું છે ડિમાન્ડ ફોર મની પોસ્ટ કેઇન્સિયન વ્યૂઝ, એટલે કે નાણાંની માંગ કેઇન્સ પછી જે વ્યૂ આવ્યા, ખાસ કરીને ટ્રાન્ઝેક્શન ડિમાન્ડ ફોર મની એન્ડ પોર્ટફોલિયો થિયરી, ફ્રીડમેન ડિમાન્ડ ફોર મની થિયરી, એ ત્રણની વાત આપણે આવતા લેક્ચરમાં કરવાની છે. એમાં ટ્રાન્ઝેક્શન ડિમાન્ડ ફોર મનીમાં જેમ્સ ટોબિન એટલે 1952, 54 અને 56માં ત્રણ અર્થશાસ્ત્રીઓ અલગ અલગ, એક ફ્રીડમેને, પછી ટોબિને પણ વાત કરી થોડી. એમાં M1 નાણાંની વ્યાખ્યાનો ઉપયોગ કરી અને ડિમાન્ડ ફોર મની પોસ્ટ કેન્સિયન વ્યૂમાં આપણે નાણાંની માંગ કેવી રીતે થાય છે. તો આપણે જાણીએ છીએ કે ટ્રાન્ઝેક્શન મોટિવ, એની સાથે સ્પેક્યુલેટિવ મોટિવ, જે કેઇન્સે જે વાત કરી, એ સટ્ટાકીય હેતુ માટે પણ નાણાંની માંગ થાય છે એવી રજૂઆત સૌ પ્રથમ કેઇન્સે કરી હતી. ટોબિનના જે વિશ્લેષણના ગ્રાફની આપણે ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અત્યારે આ મૂડીરોકાણ વિધેયની વાત જે આપણે કરવાની હતી એ અહીંયા પૂર્ણ કરીએ છીએ, પણ હજી આપણી પાસે 4 મિનિટ છે, તો આવતા લેક્ચરની એની પૂર્વ ભૂમિકા બાંધી દઈએ. તો બોમલ અને ટોબિન મોડેલ ઓફ ટ્રાન્ઝેક્શન ડિમાન્ડ ફોર મની, તો ટ્રાન્ઝેક્શન મોટિવ માટે પણ એનો ઉપયોગ થાય છે. એ ટ્રાન્ઝેક્શન મોટિવને જ ધ્યાનમાં રાખી, એટલે કે M1, M2 અને M3 આ ત્રણ નાણાંની વ્યાખ્યા હતી. કેશ પ્લસ ડિમાન્ડ ડિપોઝિટ, M2 that is cash plus demand deposit plus postal savings, M3 is the broad definition of money, that is cash plus demand deposit plus time deposit, અને M4 જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના કાર્યકારી જૂથે જે નાણાંની વ્યાખ્યા ઇન્ડિયાના સંદર્ભમાં બ્રોડ મનીની આપી, એ કેશ પ્લસ ડિમાન્ડ ડિપોઝિટ પ્લસ ટાઈમ ડિપોઝિટ પ્લસ પોસ્ટલ સેવિંગ્સ. એ નાણાંને ઝડપથી લિક્વિડ ફોર્મમાં કેવી રીતે તમે કન્વર્ટ કરી શકો એના સંદર્ભમાં નાણાંની આ 4 વ્યાખ્યાઓ અપાઈ છે. ઇન્ટરનેશનલ લેવલ પર બ્રોડ વ્યાખ્યા મિલ્ટન ફ્રીડમેનની ચાલે છે, M3. આપણે જે ટોબિનની ચર્ચા કરવાના છીએ, જેમ્સ ટોબિનની અને બોમલ એન્ડ ટોબિનની જે વ્યાખ્યાની વાત કરવાના છે, ટ્રાન્ઝેક્શન મોટિવને જ માત્ર ધ્યાનમાં લીધો છે અને M1 નાણાંની વ્યાખ્યાને ધ્યાનમાં લઈને ચાલીએ છીએ. M2 અને M3 ને આપણે એમાં ધ્યાનમાં લેતા નથી. તો વિલિયમ બોમલે 1952માં વાત કરી, જેમ્સ ટોબિને 1956માં જે વાત કરી, એટલે બોમલ ટોબિન મોડેલ ઓફ ટ્રાન્ઝેક્શન ડિમાન્ડ ફોર મની, એના મોડેલના જે સેલિયન્ટ ફીચર્સ જે છે એની વાત પણ આપણે કરીશું અને એની સાથે આપણે એનું આપેલું મોડેલ જે છે એની વિસ્તૃત ચર્ચા કરીશું, એની ટ્રાન્ઝેક્શન્સ મોટિવ, અને એના આધાર પર હવે મિત્રો આ જે મેક્રો ઇકોનોમિક્સમાં આના પછી આપણે મોનેટરી પોલિસી એટલે કે નાણાકીય નીતિ, અને છેલ્લું 12 યુનિટો છે, 12મું યુનિટ ફિસ્કલ પોલિસીનું છે, રાજકોષીય નીતિ. વ્યાજના દરના ફેરફારોને આપણે મોનેટરી પોલિસીમાં લઈશું. દાખલા તરીકે બેંક રેટ, રેપો રેટ, રિવર્સ રેપો રેટ, આ બધી મોનેટરી પોલિસીનો ભાગ છે. પછી બેંક રેટ જે છે, રોકડતા અસર એટલે કે લિક્વિડિટી ઇફેક્ટ, પછી આ બધી વાત, અને ફિસ્કલ પોલિસીની અંદર સરકારની આવક, જાવક અને દેવું, સરકારની મુખ્ય આવક જે છે તે ટેક્સ પોલિસી, પછી જાવક જે છે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર, એને બાદ કરવાનું. એટલે આ મેક્રો ઇકોનોમિક કન્સેપ્ટ આખો આપણો એમ્પ્લોયમેન્ટ ઇન્ટરેસ્ટ સાથે આ બધી જ વાત ડીપમાં આપણે પૂર્ણ કરી શકીએ. પણ યુનિટ 12 સુધીમાં મોનેટરી પોલિસી, ફિસ્કલ પોલિસીની પણ આપણે ચર્ચા કરીશું. નાણાકીય નીતિ અને રાજકોષીય નીતિ, અર્થતંત્રને કંટ્રોલ કરવા માટેની આ 2 મહત્વની પોલિસી છે, મોનેટરી પોલિસી અને ફિસ્કલ પોલિસી. એની વાત આપણે એ વખતે કરીશું. વિસ્તૃત આપણે અત્યારે સમયના અભાવે થોડી ચર્ચા કરી શકતા નથી,
પણ આવતા લેક્ચરમાં આપણે બોમલ ટોબિનની સાથે બીજી પણ વાત કરીશું, ટ્રાન્ઝેક્શન ડિમાન્ડ ફોર મની અને બોમલ ટોબિન, અને એની સાથે આપણે ફ્રીડમેનની પણ થોડી વાત, નાણાકીય વિધેય એ લઈ લઈશું. પોર્ટફોલિયો બેલેન્સ એપ્રોચ એની વાત પણ આપણે લઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણો 1:20 સમય, 12:20 થી 21 વ્યાખ્યાનનો સમય પૂર્ણ થયો છે. મને લાગે છે કે મેં આ ઇન્વેસ્ટમેન્ટ ફંક્શનને ન્યાય આપવા પૂર્ણ પ્રયાસ કર્યો છે. કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો દરગુજર કરશો. થેન્ક યુ, આભાર. થેન્ક યુ વેરી મચ.